નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 21મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં દિવાળીની એક ઓફર છે, જે 6 મહિનાની વેલિડિટી વાળો જે કોર્સ હતો બરાબર, એમાં જે પ્રાઇસ હતી એ 999 રૂપિયા હતી 6 મહિના માટે. આ ઘટાડીને દિવાળીની ઓફરમાં આપણે 31 ઓક્ટોબર સુધી બરાબર, આ પ્રાઇસ ક્યાં સુધી વેલિડ રહેશે? 599 રૂપિયા 6 મહિના માટે. ક્યાં સુધી વેલિડ રહેશે? તો કે 31 ઓક્ટોબર સુધી આ પ્રાઇસ વેલિડ રહેશે. એના પછીની પ્રાઇસ કઈ લાગુ થશે એ એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મૂકી દીધું છે. લગભગ 1500 રૂપિયાની આજુબાજુ પ્રાઇસ થઈ જશે. 1499 6 મહિનાની વેલિડિટી માટેની પ્રાઇસ થઈ જશે. જેમને ઈચ્છા છે વહેલી તકે કોર્સમાં જોડાઈ જજો. આવી ઓફર બીજી વખત નહીં આવે બરાબર. અને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ આમાં મળી જશે. આ તો 599 અહીંયા લખ્યા છે બરાબર. એક કૂપન કોડ પણ હશે. એ કૂપન કોડ ઉપર ક્લિક કરશો, દિવાળી 25 નામનું કૂપન હશે. આ દિવાળી 25 કૂપન ઉપર તમે ક્લિક કરી નાખશો ને એટલે સીધી આ 599 માંથી પ્રાઇસ ઘટી 480 ની આજુબાજુ થઈ જશે. તો જેમને ઈચ્છા છે વહેલી તકે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમારું એકાઉન્ટ બનાવો, મોબાઈલ નંબર ને ઓટીપી સાથે વેરિફિકેશન કરો અને કોર્સ છે એ આ કૂપન કોડથી બાય કરશો તો તમને એપ્રોક્સિમેટલી 400 ની આજુબાજુમાં 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ મળશે બરાબર. 3 મહિના વાળામાં પણ એક કૂપન એપ્લાય કરી શકશો બરાબર. એમાં પણ તમને 25% ડિસ્કાઉન્ટ થશે. પણ 1 મહિનાની વેલિડિટી વાળા કોર્સમાં કોઈ પણ ડિસ્કાઉન્ટ કૂપન નહીં લાગુ પડે. એટલે 1 મહિનાની વેલિડિટી સિલેક્ટ કરીને તમે કૂપન કોડ એપ્લાય કરવા જશો તો એમાં એપ્લાય નહીં થાય બરાબર. એ તમને જણાવી દઉં. ક્લિયર? તો પ્રાઇસ ચેન્જ થઈ છે અને કદાચ કોઈને જૂની પ્રાઇસ દેખાડતી હોય તો એક વખત વેલિડિટીમાં જઈ બરાબર અને તમે ફરી વખત વેલિડિટીનો ઓપ્શન ઉપર ક્લિક કરીને પાછી પ્રાઇસ સિલેક્ટ કરશો એટલે તમારામાં પ્રાઇસ ચેન્જ થઈ જશે બરાબર. તો કોઈને કદાચ 999 વાળી પ્રાઇસ દેખાડતી હોય કોર્સની અંદર તો તમે ખાલી એપ્લિકેશનની અંદર જઈ અને ચેન્જ વેલિડિટીમાં જઈ અને તમે 6 મહિના વાળો વેલિડિટી વાળો ઓપ્શન ફરીથી એક વખત સિલેક્ટ કરી નાખશો એટલે તમને જે રેગ્યુલર અત્યારે નવી પ્રાઇસ છે 599 વાળી એ દેખાઈ જશે બરાબર. સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફઓ નવી ઘણી અપલોડ થઈ છે તો એ તમે એમાં એક્સેસ કરી શકશો, ડાઉનલોડ કરી પ્રિન્ટ આઉટ પણ કાઢી શકશો. લગભગ ગઈકાલે મેં 3-4 પીડીએફ ફ્રીમાં મૂકી છે બરાબર. તો સુપરફાસ્ટ રિવિઝનમાં એક ભારતના તમામ રાજ્યપાલ અને ભારતના તમામ મુખ્યમંત્રી, એ બધા રાજ્યના રાજ્યપાલ અને મુખ્યમંત્રીની એક પીડીએફ બધા માટે ફ્રીમાં રાખી છે, એ જોઈ લેજો. એવી જ રીતે અમુક અહીંયા ચર્ચામાં રહેલા ટોપિકો છે એની પણ એક શોર્ટ આઉટ કરેલી પીડીએફ છે બરાબર, એ તમારા માટે રાખેલી છે. ક્લિયર? તો આ બધી પીડીએફ એક્સેસ કરવા માટે છે તમારે કોર્સ લેવો પડશે. બાકી ફ્રી વાળી પીડીએફ પણ એમાં ઘણી બધી છે, તમે જોઈ શકશો. ક્લિયર? એક નાનકડો પીડીએફ નો સ્ક્રીનશોટ છે એ તમે જોઈ શકો છો. શરૂ કરી દઈએ આજના 31મી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ સશસ્ત્ર સીમા બળના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? સશસ્ત્ર સીમા બળ, જેને આપણે એસએસબી તરીકે ઓળખીએ છીએ, આના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? ક્વેશ્ચન એવો છે. તો અમૃત મોહન પ્રસાદ છે આના નવા ડાયરેક્ટર જનરલ બન્યા છે. આન્સર આવશે ઓપ્શન બી, અમૃત મોહન પ્રસાદ. હવે સશસ્ત્ર સીમા બળની વાત કરવામાં આવી છે. સશસ્ત્ર સીમા બળ છે એ કઈ બોર્ડર ઉપર ભારતની રક્ષા કરે છે? તો એક નેપાળની બોર્ડર ઉપર ભારતની રક્ષા કરે છે બરાબર, અને એક ભૂટાનની બોર્ડર ઉપર છે ભારતની રક્ષા કરે છે. આની જે સ્થાપના છે બરાબર, એ ક્યારે થઈ હતી? સ્થાપના આની થઈ હતી 1963માં બરાબર. જે ભારત અને ચીનનું યુદ્ધ થયું બરાબર, એ પછી છે બરાબર આની સ્થાપના કરવામાં આવી હતી. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખવા જેવા છે. સશસ્ત્ર સીમા બળના ડાયરેક્ટર જનરલ અમૃત મોહન પ્રસાદ બન્યા છે. નેપાળ અને ભૂટાનની બોર્ડર ઉપર ભારતની રક્ષા કરે છે. ઓકે, 1963માં આની સ્થાપના થઈ હતી સશસ્ત્ર સીમા બળની. ઓકે, બાકી ભારતના ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી આ એક ફોર્સ છે. આનું આદર્શ વાક્ય છે સેવા, સુરક્ષા અને બંધુત્વ. હેડક્વાર્ટર આનું ક્યાં આવેલું છે? તો કે નવી દિલ્હી ખાતે આનું હેડક્વાર્ટર આવેલું છે. ક્લિયર થઈ ગયું એટલું? તો આમાંથી 4 થી 5 મુદ્દા હતા જે તમારે યાદ રાખવાના થતા હતા. હાલમાં જ ઓપરેશન ચક્ર 3 આ કઈ સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? ઓપ્શન આપેલા છે તમને. આ સીબીઆઈ શરૂ કર્યું છે. સીબીઆઈ નું પૂરું નામ થાય સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન. તો સીબીઆઈ શરૂ કર્યું છે બરાબર. અને સીબીઆઈ છે, ઘણી વખત હું તમને વિડીયોમાં કહેતો રહેતો હોઉં છું, એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો આ કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે બરાબર. કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ છે આ કાર્ય કરે છે સીબીઆઈ. ઓકે, અને બાકી વાત કરું તો આ સીબીઆઈ જે ઓપરેશન ચક્ર 3 શરૂ કર્યું છે એ શા માટે શરૂ કર્યું છે? તો સાયબર ક્રાઇમના નેટવર્ક જે છે એને તોડી પાડવા માટે.
ઘણા બધા દેશોની અંદર સાયબર ક્રાઇમના નેટવર્ક ફેલાયેલા છે, બરાબર. તે બધા નેટવર્કને તોડી પાડવા માટે કર્યું છે. એપ્રોક્સિમેટલી 46 લોકો તો એરેસ્ટ કર્યા છે આ હેઠળ, મિશન હેઠળ. તો ઓપરેશન ચક્ર હેઠળ ટોટલ 46 જેટલા લોકો આની સાથે સંકળાયેલા છે, એવા લોકોને તો એરેસ્ટ કરેલા છે. એ બધું યાદ રાખવાનો પોઈન્ટ નથી, આ જસ્ટ ખાલી તમને જણાવું છું. ઓકે. બાકી આ ઓપરેશન ચક્ર સૌથી પહેલી વખત 2022માં સીબીઆઈ શરૂ કર્યું હતું, બરાબર. એના પછી બીજું 23માં, ચોથું છે, ત્રીજું છે એ 24માં શરૂ કર્યું છે. ક્લિયર? સીબીઆઈ ની સ્થાપના છે એ ક્યારે થઈ હતી? સીબીઆઈ પણ 1963માં સ્થપાઈ છે. ઓકે. આના અત્યારે ડાયરેક્ટર છે પ્રવીણ સૂદ, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ગ્લોબલ બાયો ઇન્ડિયા 2024 માટે પાર્ટનર કન્ટ્રી કયો બન્યો છે? પાર્ટનર કન્ટ્રી એક જ દેશ રાખ્યો છે ગ્લોબલ બાયો ઇન્ડિયા માટે, અને એ છે સાઉથ કોરિયા. તો આન્સર આવશે ઓપ્શન બી, સાઉથ કોરિયા. સાઉથ કોરિયા ગ્લોબલ બાયો ઇન્ડિયા માટે છે પાર્ટનર કન્ટ્રી બન્યું છે. ઇવેન્ટ ક્યાં યોજાય છે? ઇવેન્ટ યોજાય છે નવી દિલ્હી ખાતે. ગ્લોબલ બાયો ઇન્ડિયાની ઇવેન્ટ ક્યાં યોજાય? નવી દિલ્હીમાં પ્રગતિ મેદાન ખાતે. આયોજન કોણે કર્યું એવું પૂછે તો ડિપાર્ટમેન્ટ ઓફ બાયોટેકનોલોજી એટલે કે ડીબીટી, બરાબર, અને બાયોટેકનોલોજી ઇન્ડસ્ટ્રી રિસર્ચ આસિસ્ટન્ટ કાઉન્સિલ એટલે કે બિરાક, બરાબર. આ બંને મળીને આનું આયોજન કર્યું છે. આ સમિટ દરમિયાન, આ સંમેલન દરમિયાન ઇન્ડિયા બાયો ઇકોનોમી રિપોર્ટ 2024 પબ્લિશ કરવામાં આવ્યા છે, બરાબર. અને ઇન્ડિયા બાયોટેક નામનો એક સ્ટાર્ટઅપ છે, એને લગભગ 11 જેટલી વસ્તુ આની અંદર લોન્ચ કરી હતી, બરાબર. એ એટલો બધો અગત્યનો મુદ્દો નથી, પણ ખાલી જણાવું છું. બાકી પાર્ટનર સ્ટેટ ઘણા બધા છે, એમાંથી એક આપણું ગુજરાત પણ છે, એટલે યાદ રાખજો, ગુજરાતને યાદ રાખજો. ટોટલ ઘણા બધા પાર્ટનર સ્ટેટ છે. ઓકે. કર્ણાટક છે, ઓડિશા છે, તમિલનાડુ છે, મેઘાલય છે, આસામ છે, તેલંગાણા, બિહાર, ઉત્તરાખંડ, ગોવા, કેરળ અને પંજાબ. આ બધા પાર્ટનર સ્ટેટ છે. થીમ પણ રાખવામાં આવી હતી, ટ્રાન્સફોર્મિંગ લાઈવ્સ બાયો સાયન્સ ટુ બાયો ઇકોનોમી. ક્લિયર? તો એની થીમ હતી. ઓકે. એના પછી નેક્સ્ટ વાત કરીએ, હાલમાં જ આયોજિત એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી, જે પુરુષોની એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકીની ટુર્નામેન્ટ હતી પુરુષો માટેની. તો એમાં ભારતે કોને હરાવીને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે? તો એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી થઈ હતી, હોકી રમતની ટુર્નામેન્ટ હતી, બરાબર. અને એમાં ભારતે ચીનને હરાવીને આનું ટાઇટલ જીત્યું છે. તો ઓપ્શન સી જવાબ થશે. ટુર્નામેન્ટ ક્યાં થઈ હતી? ટુર્નામેન્ટ પણ આયોજન છે ચીનમાં થયેલું હતું, બરાબર. તો હાલમાં જ એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી, બરાબર, એનું આયોજન ચીન ખાતે થયેલું હતું. અને 2011 થી આનું આયોજન કોણ કરે છે? સૌથી પહેલી ઇવેન્ટ છે ક્યારે થઈ? એક ક્વેશ્ચન આવો પૂછી શકે. તો 2011માં સૌથી પહેલી ઇવેન્ટ થઈ હતી, બરાબર. અને એ ઇવેન્ટ પણ ચીનમાં જ થઈ હતી, બરાબર. 2011માં સૌથી પહેલી થઈ હતી, એ ચીનમાં થઈ હતી, અને એમાં પણ ભારત જીતેલું હતું. ઓકે. તો એ વસ્તુ ક્લિયર થઈ ગઈ અહીંયા. બાકી આનું આયોજન કોણ કરે છે? તો કે એશિયન હોકી ફેડરેશન છે આનું આયોજન કરે છે. અને ભારત છે એને અત્યારે ચીનને હરાવીને 5મી વખત આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. અત્યાર સુધીમાં કેટલી વાર જીતેલું છે? અત્યાર સુધીમાં 5 વખત જીત્યું છે. ક્યારે ક્યારે? એક તો સૌથી પહેલી ઇવેન્ટ થઈ હતી, બરાબર, અને એક અત્યારની. એ બે તો યાદ રહી જશે, 11 અને 24, બરાબર. એના પછી 16માં, 18માં અને 23માં. 18ની જે ઇવેન્ટ હતી, બરાબર, એમાં ભારત અને પાકિસ્તાન, બરાબર, બંનેને વિજેતા જાહેર કર્યા હતા, બરાબર. આ વસ્તુ યાદ રાખજો, ભારત પાકિસ્તાન બંને આમાં વિજેતા હતા. અને આ વખતની જે ટુર્નામેન્ટ છે, ઓકે, એના માટે એક જ મિનિટ, આમાં પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટ કોણ બન્યું છે? પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટ બન્યા છે એ છે હરમનપ્રીત સિંહ, ભારતના ખેલાડી છે. તો એમાં પ્લેયર ઓફ ધ ટુર્નામેન્ટ બન્યા હતા આ વર્ષ માટે, બરાબર. તો એ વસ્તુ યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, પોલીસ સ્મારક દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? પોલીસ સ્મારક દિવસ આજે 21 ઓક્ટોબરે ઉજવાયેલો છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ 21 ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય પોલીસ સ્મારક દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે. અને દર વર્ષે આ દિવસ 21મી ઓક્ટોબરે ઉજવાય છે. 1959 ની અંદર છે આ દિવસે 20 ભારતીય સૈનિકો છે એના ઉપર ચાઇનીઝ સૈનિકો દ્વારા હુમલો કરવામાં આવેલો હતો, અને આ ઘટનામાં 11 ભારતીય સૈનિકો શહીદ થયા હતા. તો એ દિવસની યાદમાં આ દિવસને રાષ્ટ્રીય પોલીસ સ્મારક દિવસ તરીકે ઉજવાય છે, જેને અંગ્રેજીમાં આપણે નેશનલ પોલીસ કોમેમોરેશન દિવસ તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો. આયોડિન ઉણપ માટેનો જે વિશ્વ દિવસ છે એ ક્યારે ઉજવાય છે? વિશ્વ આયોડિન ઉણપ દિવસ. તો આ દિવસ છે 21 ઓક્ટોબરે, આ પણ આજે જ છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ વિશ્વ આયોડિન ઉણપ દિવસ 21 ઓક્ટોબરના રોજ ઉજવાયેલો છે. આયોડિનની ઉણપથી શરીરમાં થાઇરોક્સિન છે ના બને, અને
થાઇરોક્સિન છે બરાબર, એ થાઇરોઇડ ગ્રંથિ માટે એકદમ મહત્વનો સ્ત્રાવ છે. ઓકે, અને બાકી આયોડિનની ઉણપથી કયો રોગ થાય એવો ક્વેશ્ચન પણ ઘણીવાર પરીક્ષાની અંદર આવે છે. તો આયોડિનની ઉણપથી જે રોગ થાય એનું નામ છે ગોઈટર. બરાબર, ગોઈટર કયા અંગને લગતો રોગ છે એવું પણ ઘણીવાર પરીક્ષામાં પૂછે છે. તો ગોઈટર છે એ ગળાને લગતો રોગ છે, આ પણ યાદ રાખી લેજો. બરાબર, તો થાઇરોક્સિન ના બને એના લીધે જે થાઇરોઇડ ગ્રંથિ છે ગળાની, એના માટેનો જે મહત્વનો સ્ત્રાવ છે એ ન મળે, એના લીધે આ ગોઈટર નામનો રોગ થાય. અને ગોઈટર છે એ કેને લગતો રોગ છે? ગળાને લગતો રોગ છે. આના માટેનો વિશ્વ દિવસ છે આયોડિન ઉણપ માટેનો, એ 21 ઓક્ટોબરે ઉજવીએ છીએ. ક્લિયર થઈ ગયું? હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે નસીમ અલ બહાર યુદ્ધ અભ્યાસનું આયોજન થયું છે? હાલમાં જ આનું સમાપન થઈ ગયું 18 ઓક્ટોબરે. ઓકે, તો 13 થી 18 ઓક્ટોબર દરમિયાન આ યુદ્ધ અભ્યાસ થયો હતો, અને આ ભારત અને ઓમાન વચ્ચે થયો હતો. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હવે યુદ્ધ અભ્યાસની કેટલામી આવૃત્તિ હતી એવું પૂછે તો 14મી આવૃત્તિ હતી. બરાબર, નસીમ અલ બહારની કેટલામી આવૃત્તિ હતી? ભારત અને ઓમાન વચ્ચે યોજાઈ હતી. બરાબર, અને 14મી આવૃત્તિ હતી. બાકી વાત કરું તો આ યુદ્ધ અભ્યાસનું આયોજન કયા સ્થળે થયું? તો ભારતમાં થયેલું હતું. ગોવા રાજ્યમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. ગોવાના દરિયા કિનારા તટીય પ્રદેશો છે ત્યાં એનું આયોજન કરવામાં આવેલું હતું. ક્લિયર થઈ ગયું? એના પછીની વાત કરું, ઓકે, તો આ યુદ્ધ અભ્યાસની અંદર છે ભારતીય નૌસેના, ઓકે, એમનો કયો જહાજ છે એને ભાગ લીધો હતો? તો દર વખતે જ્યારે નૌસેનાનું યુદ્ધ અભ્યાસ હોય ત્યારે એમાં એક જહાજના નામ પણ યાદ રાખવા પડે આપણે. તો આમાં પાર્ટિસિપેટ કરવા માટે આઈએનએસ ત્રિકંદે ભાગ લીધો હતો. આઈએનએસ ત્રિકંદે આમાં ભાગ લીધો. ઓકે, ભારત અને ઓમાન વચ્ચે બીજા પણ યુદ્ધ અભ્યાસ થાય છે, જેમ કે ઈસ્ટર્ન બ્રિજ યુદ્ધ અભ્યાસ છે બંને દેશોની વાયુસેના વચ્ચે થાય છે. અલ નજા યુદ્ધ અભ્યાસ છે એ ભારત અને ઓમાનની આર્મી વચ્ચે થાય છે. આ બધા યુદ્ધ અભ્યાસો છે યાદ રાખજો, પરીક્ષામાં આમાંથી કોઈ પણ ક્વેશ્ચન છે તમારા માટે પૂછી શકાય છે. ક્લિયર? હાલમાં જ ઇન્ડિયા લાઇટ હાઉસ ફેસ્ટિવલની બીજી આવૃત્તિનું આયોજન ભારતના કયા રાજ્યમાં થયું છે? ઇન્ડિયા લાઇટ હાઉસ ફેસ્ટિવલની અત્યારે બીજી આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. કયા રાજ્યમાં આયોજન થયું છે? ક્વેશ્ચન એટલો જ છે. તો ઓડિશાના પુરીમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આન્સર આવશે ઓડિશા. ક્લિયર? તો ઓડિશા રાજ્યમાં બીજો લાઇટ હાઉસ ફેસ્ટિવલ છે ઇન્ડિયા લાઇટ હાઉસ ફેસ્ટિવલ, એની બીજી આવૃત્તિનું આયોજન ક્યારેક થયું હતું? 19 અને 20 ઓક્ટોબરે. ઓકે, અને આ દરમિયાન છે, ઓકે, બે લાઇટ હાઉસનું પણ ઉદ્ઘાટન કર્યું છે. સર્વાનંદ સોનવાલે આનું ઉદ્ઘાટન કરેલું છે. તો ઇન્ડિયા લાઇટ હાઉસ ફેસ્ટિવલ છે સર્વાનંદ સોનવાલે ઉદ્ઘાટન કર્યું હતું, અને સાથે સાથે બે નવા લાઇટ હાઉસનું પણ ઉદ્ઘાટન કર્યું છે. ક્યાં ક્યાં? એક તો ઓડિશાના બાલાસોર જિલ્લાની અંદર નારાયણપુર ખાતે ચોમુકાની અંદર એક લાઇટ હાઉસનું ઉદ્ઘાટન કર્યું છે. બીજું ભદ્રક જિલ્લાની અંદર ધમરા ખાતે છે એક લાઇટ હાઉસનું ઉદ્ઘાટન કરેલું છે. ક્લિયર? તો આ બે લાઇટ હાઉસનું ઉદ્ઘાટન કર્યું છે. બાકી આનું આયોજન કયા મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું? ઇન્ડિયા લાઇટ હાઉસ ફેસ્ટિવલ છે એ પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલય દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે, જેના મંત્રી કોણ છે? સર્વાનંદ સોનવાલાના મંત્રી છે, અને એમણે જ આ બધાનું ઉદ્ઘાટન કરેલું હતું. થોડાક એક વાક્યના પ્રશ્ન આજના વિડીયોની અંદર જોઈ લઈએ. એક વસ્તુ બીજી પૂછવી હતી કે વોઇસ છે એકદમ બરાબર આવે છે? કોઈને વોઇસનું વોલ્યુમ છે ધીમું તો નથી લાગતું? કેમ કે ક્યારેક ફોનના અને માઇકના સેટિંગ છે એ ચેન્જ કરતો હોઉં છું, તો ક્યારેક કદાચ એવું લાગે વોલ્યુમ ધીમું થઈ ગયું છે, તો તમારે વિડીયોની અંદર જણાવી દેવું, જેથી છે બીજા વિડીયોમાં એવી તકલીફ ના થાય. બરાબર, તો એક ખાલી કોમેન્ટ કરી નાખવાની કે કોઈ વિડીયોમાં અવાજ લો લાગતો હોય તો એક નાનકડી કોમેન્ટ કરી દેવાની. ક્યારેક ફાટતો હોય તો પણ કહી દેવાનું, કેમ કે બહુ ફૂલ વોલ્યુમ રખાઈ જાય, બરાબર, તો અવાજ ક્યારેક ફાટે એવું પણ થાય. તો એવું પણ થતું હોય તો પણ તમારે કોમેન્ટ કરી દેવી. ક્લિયર? ચાલો, સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતે કયા દેશ સાથે રાજનૈતિક સંબંધોના 75 વર્ષ પૂરા કર્યા છે? તો હાલમાં જ ભારત અને રોમાનિયા આ બંને દેશો વચ્ચે રાજનૈતિક સંબંધો છે એના 75 વર્ષ પૂરા થયા છે. આ અવસર ઉપર 50 રૂપિયાની ડાક ટિકિટ પણ જાહેર કરવામાં આવેલી હતી. હાલમાં જ જાહેર થયેલ જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં વોટકા ત્યોહાર નામનું જે ગીત છે એ કોના દ્વારા ગાવામાં આવ્યું હતું? જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી થઈ હતી, રિઝલ્ટ પણ આવી ગયા, અબ્દુલ ઓમારે તેને મુખ્યમંત્રી પણ બની ગયા. જે ચૂંટણી સમય દરમિયાન આ વોટકા ત્યોહાર નામનું જે ગીત છે એ કોણે ગાયું હતું? એ ગાયું હતું ડોક્ટર લિયાકત જાફરીએ. આઈસીસીની ઇન્ટરનેશનલ પેનલ ઓફ ડેવલપમેન્ટ એમ્પાયર્સ એમાં સામેલ થનાર સૌથી પહેલા પાકિસ્તાની મહિલા કોણ બન્યું છે? સલીમા ઇમ્તિયાઝ આ સૌથી પહેલા પાકિસ્તાની મહિલા બન્યા છે આની અંદર સામેલ થનારા. ઓઈસીડીના અનુમાન પ્રમાણે ભારતનો જીડીપી ગ્રોથ 2025 માટે કેટલો રહેવાનું અનુમાન છે? ઓઈસીડી એવું કહેશે કે ભારતનું જીડીપી છે 6.7% રહેશે. વિશ્વનો જીડીપી કેટલો રહેશે? તો કે 3.2% રહેશે, એવું ઓઈસીડી નું અનુમાન છે. ભારતીય સેના દ્વારા કયા સ્થળે
આર્મી સ્પોર્ટ્સ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. આર્મી સ્પોર્ટ્સ કોન્ક્લેવ આ નવી દિલ્હીમાં ભારતીય સેનાએ આયોજન કરેલું છે. ટેસ્ટ ક્રિકેટમાં 300 વિકેટ લેનાર સૌથી પહેલા ભારતીય ડાબોડી સ્પિનર કોણ બન્યું છે? ટેસ્ટ ક્રિકેટની અંદર 300 વિકેટ લેનાર સૌથી પહેલા ભારતીય ડાબોડી સ્પિનર બન્યા છે રવિન્દ્ર જાડેજા. હાલમાં જ ફૂટબોલ ખેલાડી આંદ્રેસ ઇનિએસ્તા એમણે પોતાની નિવૃત્તિ જાહેર કરી છે. તેઓ કયા દેશના છે? આ સ્પેનના ખેલાડી છે. સ્પેનના પ્રસિદ્ધ ફૂટબોલ પ્લેયર છે. હાલમાં આમણે નિવૃત્તિ જાહેર કરી દીધી છે. હાલમાં કયા દેશ દ્વારા લેબનોનને સમર્થન આપવા માટે એક રાષ્ટ્રવ્યાપી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? યુએઈએ આ એક રાષ્ટ્રવ્યાપી અભિયાન શરૂ કર્યું છે લેબનોનના સમર્થન માટે. ઇઝરાયેલે ત્યાં હમણાં જ એટેક કર્યા હતા, તો લેબનોનના સમર્થનમાં યુએઈ છે અને યુએઈનું ચલણ છે એ યાદ રાખીશું, એ દિરહામ છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની અંદર 5000 રન બનાવનાર સૌથી પહેલા ખેલાડી કોણ બન્યા છે? જો રૂટ ઇંગ્લેન્ડના ખેલાડી છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં 5000 રન બનાવનાર સૌથી પહેલા ખેલાડી બન્યા છે. ટ્યુનેશિયાના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? કેસ સૈયદ ટ્યુનેશિયાના નવા રાષ્ટ્રપતિ બનેલા છે. શ્રીલંકાની ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો સનત જયસૂર્યા શ્રીલંકાની ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે નિયુક્ત થયા છે. આ સાથે અહીંયા આપણે 21મી ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં 22 ઓક્ટોબરના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું.